હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી બિસ્કિટ. આ બિસ્કિટને આજે આપણે ઓવનનો યુઝ કર્યા વગર ઘરની જ કડાઈમાં બનાવશું. આ ફરાળી બિસ્કિટ ઘરે બનાવવી એકદમ સરળ છે અને અહીંયા એક બિસ્કિટ હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલા સરસ બન્યા છે. ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. આજે આપણે પરફેક્ટ માપ સાથે આ ફરાળી બિસ્કિટ બનાવવાનું શીખીશું. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એક એલ્યુમિનિયમની કડાઈ ગરમ કરવા મૂકી દીધી છે અને એમાં મેં એક વાયર સ્ટેન્ડ મૂકી દીધું છે. હવે એના ઉપર એક ડીશ ઢાંકીને આપણે 10 મિનિટ એને ગરમ થવા દઈશું. હવે એક બાઉલમાં આપણે અડધો કપ ફરાળી લોટ ઉમેરી દઈશું. અડધો કપ લોટ મેં મેઝરિંગ કપથી જ લેવલ કરીને લીધો છે. ફરાળી લોટ કેવી રીતે બનાવવો એ મેં પહેલાં જ ચેનલ પર શીખવાડ્યું છે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ જેથી તમે જોઈ શકો. હવે એમાં આપણે 1/4 કપ દળેલી ખાંડ ઉમેરીશું. જેટલો લોટ લીધો હતો એનાથી અડધી આપણે દળેલી ખાંડ ઉમેરી છે અને અહીંયા મેં 250 ml વાળા મેઝરિંગ કપનો જ યુઝ કર્યો છે બધું માપવા માટે. 1/4 કપ એમાં મેં સૂકા કોપરાનું છીણ એડ કર્યું છે. 5 ચમચી જેટલો એટલે કે 1/4 ટીસ્પૂન ઇલાયચી પાવડર ઉમેર્યો છે. ઇલાયચી પાવડર તમે ચોક્કસ ઉમેરજો, એનાથી બિસ્કિટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે એમાં આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી ઘી ઉમેર્યું છે. ઘી અહીંયા મેં રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે અને મેઝરિંગ સ્પૂનથી જ 1.5 ટેબલ સ્પૂન માપીને મેં ઘી લીધું છે. બધા જ મેઝરમેન્ટ તમે પરફેક્ટ ફોલો કરશો તો તમારી બિસ્કિટ એકદમ સરસ બનશે. હવે આપણે હાથથી જ પહેલાં બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આનાથી પહેલાં મેં ફરાળી નાનખટાઈ કેવી રીતે બનાવી એ પણ શીખવાડ્યું છે. જો તમારે મારી એ રેસીપી જોવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું કરીને દૂધ ઉમેરીશું અને આપણે એનું લોટ જેવું બાંધી લેવાનું છે. દૂધ આપણે એક ચમચી કરીને જ એમાં નાખવાનું છે. એકસાથે જ બધું દૂધ એડ નહીં કરીએ. અને દૂધ પણ અહીંયા આપણે રૂમ ટેમ્પરેચરનું જ લેવાનું છે. ફ્રીજમાંથી કાઢેલું એકદમ ઠંડુ કે એકદમ ગરમ કરેલું દૂધ નહીં લઈએ. થોડુંક દૂધ હજી હું આની અંદર એડ કરીશ. તો ફરીથી મેં 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કર્યું છે. આટલા મેઝરમેન્ટમાં ફક્ત 2 ટેબલ સ્પૂનની આસપાસ મેં દૂધ એડ કર્યું છે. આનાથી વધારે આપણે દૂધ ઉમેરવાની જરૂર નથી. અને લોટમાં બાઇન્ડિંગ પરફેક્ટ આવ્યું છે કે નહીં એ ચેક કરવા માટે થોડોક લોટ આપણે બીજા હાથમાં લઈશું અને આ રીતે એને બાંધીને જોઈશું તો એમાં બિલકુલ પણ ક્રેક્સ ના આવવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે આમાં બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ છે, સહેજ પણ તિરાડ નથી આવતી. હવે એક સ્ટીલની પ્લેટને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને એ પછી આપણે એમાં એક બટર પેપર મૂકીને એને પણ તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. તેલની જગ્યાએ તમે ઘીનો પણ યુઝ કરી શકો છો. બટર પેપરને મેં પ્લેટની સાઇઝનું જ ગોળ કાપી લીધું હતું. અને અહીંયા મારી પાસે એલ્યુમિનિયમની પ્લેટ નથી. જો તમે એલ્યુમિનિયમની પ્લેટ લેતા હોય તો તમારે બટર પેપર નહીં લગાવો તો પણ ચાલશે. પણ સ્ટીલની પ્લેટમાં બધા જ બિસ્કિટ નીચેથી બળી જાય છે એટલે બટર પેપર લગાવવું જરૂરી છે. હવે આપણે બિસ્કિટ બનાવી લઈશું. તો થોડોક લોટ આપણે હાથમાં લઈશું અને પહેલાં આપણે ગોળ બોલ જેવું બનાવી લઈશું. એ પછી આપણે 2 હથેળીની વચ્ચે રાખીને આ રીતે એને ચપટું કરી લેવાનું છે. હવે એક કૂકી કટરની મદદથી આપણે એને શેપ આપી દઈશું. તો અહીંયા મેં સ્ટાર શેપનું કૂકી કટર લીધું છે. જે સાઈડનો વધારાનો લોટ છે એને આપણે આ રીતે હટાવી લઈશું અને બાકીની બધી જ બિસ્કિટ આપણે આ જ રીતે તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ સ્ટાર શેપ આવ્યો છે બિસ્કિટનો. બિસ્કિટ જો થોડીક જાડી લાગે તો તમે એને તોડીને ફરીથી પતલી પણ બનાવી શકો છો. સેમ આ જ રીતે હું તમને બીજી પણ એક બિસ્કિટ બનાવીને બતાવીશ. અહીંયા આ જે લોટ છે એ ઉપવાસનો ફરાળી લોટ છે એટલે એમાં બિલકુલ પણ ગ્લુટન નથી હોતું. એકદમ સૂકો લોટ હોય છે એટલે લોટમાં થોડીક ક્રેક્સ આવશે જ. પણ જો તમે બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ લાવશો તો તમારા બિસ્કિટ પણ એકદમ પરફેક્ટ બનશે. તો આને પણ આપણે સ્ટાર શેપના કટરથી કટ કરી લઈશું. જો તમારી પાસે કૂકી કટર ના હોય તો તમે કોઈ નાની ડબ્બી હોય એના ઢાંકણથી પણ એને ગોળ કટ કરી શકો છો. અને હાથ ઉપર આ જે બિસ્કિટ છે થોડાક જાડા બનતા હોય એવું લાગે તો તમે સેમ પ્રોસેસ પાટલીની ઉપર લુવાને વણીને પણ કરી શકો છો. અહીંયા મેં બધા જ બિસ્કિટ બનાવી લીધા છે. હવે આપણે પહેલી આંગળીની મદદથી બિસ્કિટમાં સહેજ આ રીતે હોલ જેવું બનાવી લઈશું અને વચ્ચે આપણે પિસ્તાનો ભૂકો મૂકીશું. એવું કરવાથી આપણી બિસ્કિટ લુકમાં પણ એકદમ સરસ દેખાશે. બધી જ બિસ્કિટ આપણે આ જ રીતે તૈયાર કરી લેવાની છે. અને અહીંયા આ જે સ્ટેપ છે એ ટોટલી ઓપ્શનલ છે. તમારી બિસ્કિટને પ્લેન રાખવી હોય તો પણ રાખી શકો છો. આટલા વખતમાં આપણી કઢાઈ પણ એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો એક કપડાની મદદથી આપણે પ્લેટને ખોલી લઈશું. આ પ્લેટ એકદમ ગરમ હોય છે તો તમારે એને સાવધાનીથી કપડાથી જ ખોલવાની છે. હવે એમાં આપણે બિસ્કિટવાળી પ્લેટ મૂકીશું અને ધીમા તાપે આપણે 15 થી 17 મિનિટ માટે બિસ્કિટને બેક થવા દેવાની છે. તો ફરીથી આપણે એના ઉપર ડીશ ઢાંકી દઈએ.
17 મિનિટ પછી આપણે પ્લેટને ફરીથી કપડાની મદદથી ખોલી લઈશું. બિસ્કિટને આપણે ટચ કરીને જોવાનું છે, ઉપરથી આપણને સોફ્ટ ના લાગવી જોઈએ. તો એકદમ સરસ બિસ્કિટ આપણી બેક થઈ ગઈ છે, પણ અત્યારે આ ખૂબ જ ગરમ છે, તો આપણે એને બહાર કાઢીને થોડુંક ઠંડુ થવા દઈશું. અને ગરમ જ બિસ્કિટ હું તમને પાછળથી પણ બતાવું છું કે બિલકુલ પણ આપણી બિસ્કિટ બળી નથી અને એકદમ સરસ બેક થઈ ગઈ છે. બિસ્કિટ સહેજ ઠંડા થઈ ગયા છે, તો આપણે આને એક પ્લેટમાં લઈ લઈએ. જો તમારે આ બિસ્કિટને વધારે ક્વોન્ટિટીમાં બનાવીને સ્ટોર કરવા હોય તો એરટાઇટ કન્ટેનરમાં 10-12 દિવસ સુધી તમે એને સ્ટોર પણ કરી શકો છો. એક બિસ્કિટ હું તમને તોડીને પણ બતાવું છું. થોડોક વખત તમે એમ જ એને ખુલ્લામાં છોડી દેશો તો એકદમ સરસ એ કડક થઈ જશે. જેવી રીતે આપણે બહારથી ફરાળી બિસ્કિટ લાવીએ છીએ માર્કેટથી, બિલકુલ એવા જ બિસ્કિટ છે આ. અને એક પણ બિસ્કિટ આપણી પાછળથી બળી નથી, કારણ કે આપણે બટર પેપરનો યુઝ કર્યો હતો. તો તમે પણ આ બિસ્કિટને ઉપવાસમાં ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ફરાળી બિસ્કિટની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.